Namaskar and welcome. I am Dhruvika Kanabar from Sri AKDMC Mahila College, Jamnagar, presenting the lecture of Business Management, Personal Management, વાણિજ્ય સંચાલન, કર્મચારી સંચાલનમાં આપણે યુનિટ 4 ટ્રેનિંગ તાલીમ ના પોઈન્ટ્સ ડિસ્કસ કરી રહ્યા હતા, જેમાં લાસ્ટ 2 સેશન્સમાં આપણે મેથડ્સ ઓફ ટ્રેનિંગ તાલીમના પદ્ધતિઓ એના વિશે ચર્ચા કરી. તાલીમની બે પ્રકારની પદ્ધતિ, કામદારોને તાલીમ અને સુપરવાઇઝરોને તાલીમ, એની પદ્ધતિઓ વિશે આપણે ચર્ચા કરી. હવે આપણે તાલીમના પ્રકારો વિશે ચર્ચા કરવી છે. ટાઈપ્સ ઓફ ટ્રેનિંગ. પહેલું હતું મેથડ્સ ઓફ ટ્રેનિંગ, તાલીમની પદ્ધતિઓ, અને હવે ટાઈપ્સ ઓફ ટ્રેનિંગ, તાલીમના પ્રકારો. એકમ ઔદ્યોગિક એકમ હોય, પોતાની જરૂરિયાત અને જે કોઈ હેતુઓ હોય એને ધ્યાનમાં લઈ અને કર્મચારીને તાલીમ આપતા હોય છે. તો આ તાલીમના પ્રકારો જે છે એને બે ભાગમાં વહેંચી શકાય, હેતુના દૃષ્ટિકોણથી અને વ્યક્તિગત દૃષ્ટિકોણથી, ફ્રોમ ધ વ્યૂ પોઈન્ટ ઓફ ઓબ્જેક્ટિવ એન્ડ ફ્રોમ ઇન્ડિવિજ્યુઅલ વ્યૂ પોઈન્ટ. હેતુના દૃષ્ટિકોણથી તાલીમના 4 પ્રકારો છે. એમાં ફર્સ્ટ પ્રારંભિક તાલીમ, ઇન્ટ્રોડક્શન ટ્રેનિંગ. એકમમાં જે નવા આવતા કર્મચારીઓ હોય એને એકમના વ્યવસ્થાતંત્રથી પરિચિત કરાવવા માટે એક તાલીમ આપવામાં આવે, એને પ્રારંભિક તાલીમ કે પ્રાથમિક તાલીમ કહેવામાં આવે. અને એનો હેતુ શું હોય કે કર્મચારી એના કામથી એકમથી માહિતગાર થાય, કર્મચારીને એકમના નીતિ નિયમો, વ્યવસ્થાતંત્ર, ઉત્પાદનની પ્રક્રિયા, કામની પરિસ્થિતિ, કામની સિસ્ટમ, સગવડ, માહિતી, આ બધુંનું જ્ઞાન આપવામાં આવે. એટલે નવા આવેલા કર્મચારી જે છે એકમમાં કમ્ફર્ટેબલ થઈ શકે અને કામ કરી શકે, અને એમની પાસેથી શું અપેક્ષિત રાખવામાં આવે છે, એકમમાં એમણે શું કરવાનું છે, અને એકમની કામ કરવાની પદ્ધતિ શું છે, એકમ વિશેની બેઝિક ઇન્ફોર્મેશન, અને પોતાએ શું કરવાનું છે એકમમાં એની બેઝિક ઇન્ફોર્મેશન એને મળે, એ માટે પ્રારંભિક તાલીમ આપવામાં આવે છે એ હેતુથી. પછી સેકન્ડ છે કાર્ય તાલીમ, જોબ ટ્રેનિંગ. કર્મચારીને જે કાર્ય સોંપવામાં આવેલા હોય એ કાર્યને લગતી એમને તાલીમ આપવામાં આવે છે. આ પ્રકારની તાલીમથી કાચો માલ અને અન્ય સામગ્રી, યંત્ર સામગ્રીના ઉપયોગ વિશેની જાણકારી એમને પ્રાપ્ત થાય. એટલે એકચ્યુઅલમાં જે એમને કામ કરવાનું છે એની તાલીમ આપવામાં આવે. એનાથી શું થાય, એ કામ કરવા માટેની લાયકાત તો એનામાં છે જ, ત્યારે જ એમને અપોઇન્ટ કરવામાં આવેલા છે, એમની ભરતી કરવામાં આવેલી છે, બટ એ કામની અમુક પદ્ધતિ અંગેની એમને જાણકારી આ કાર્ય તાલીમમાં આપવામાં આવે એટલે સમય, શક્તિ અને નાણાંનો બગાડ અટકાવી શકાય, અને એમને સોંપવામાં આવેલું કાર્ય જે છે એ એફિશિયન્ટલી અને પ્રોપરલી કરી શકે, વ્યવસ્થિત અને કાર્યક્ષમ રીતે કરી શકે, કાર્ય તાલીમ, જોબ ટ્રેનિંગ મળેલી હોય તો. એના પછી હવે બઢતીગત તાલીમ, ટ્રેનિંગ ફોર પ્રમોશન. કર્મચારી જે છે એ એક જ સ્થાને કાયમ રહેવા ઈચ્છે નહીં. દરેક વ્યક્તિને એના જે હોય એનાથી આગળ આવવું હોય, ઉપર આવવું હોય. કર્મચારી જે છે એને પ્રગતિ કરવી હોય તો બઢતી આપવામાં આવે ત્યારે કર્મચારીને એનાથી ઊંચા હોદ્દા ઉપર મૂકવામાં આવતા હોય છે. તો ઊંચા હોદ્દા ઉપર જ્યારે મૂકવામાં આવે ત્યારે એના કાર્ય, ફરજો, સત્તા, પ્રતિષ્ઠા, પગાર બધામાં વધારો થાય છે. ઊંચા હોદ્દે કાર્ય અને ફરજો પણ વધશે, એટલે એ કાર્યો એ ઊંચા હોદ્દા પરના એ કાર્યક્ષમ રીતે કરી શકે એ હેતુથી એમને આ પ્રકારની બઢતીગત તાલીમ આપવામાં આવે છે, ટ્રેનિંગ ફોર પ્રમોશન આપવામાં આવે છે. અહીંયા પ્રારંભિક પરિચયની તો જરૂર નથી, બિકોઝ કર્મચારી ઓલરેડી વર્કિંગ જ છે એકમમાં, એટલે એમને પરિચય તો છે જ. માત્ર એમની ફરજો, જવાબદારીઓમાં જે વધારો થાય છે એના વિશે જ એમને અહીંયા માહિતગાર કરવાના છે, તાલીમ આપવાની છે. એના પછી રિફ્રેશર તાલીમ. રિફ્રેશર મતલબ કે સમયાંતરે જે ફેરફારો આવે છે ઔદ્યોગિક ક્ષેત્રે, સંચાલકીય ક્ષેત્રે, વૈજ્ઞાનિક સંશોધનો અને શોધખોળ ક્ષેત્રે જે નવા નવા ફેરફારો આવે છે એના લીધે કામ કરવાની પદ્ધતિમાં જે ફેરફાર આવે એના માટેની જે ટ્રેનિંગ આપવામાં આવે એને કહેવાય રિફ્રેશર ટ્રેનિંગ. આપણે કેમ પહેલાં ફિઝિકલ ક્લાસરૂમમાં ભણતા હતા, પણ સમય સંજોગો અનુસાર આપણે હવે વર્ચ્યુઅલ ક્લાસરૂમમાં ભણીએ છીએ, તો એ શું થયું, એક કામ કરવાની મેથડમાં ચેન્જ થયો. ભણાવીએ છીએ એ જ જે તમને ક્લાસમાં ભણાવતા, બટ જસ્ટ મીડિયમ ઓફ ઇન્સ્ટ્રક્શન ચેન્જ થયું અને મેથડમાં થોડો ઘણો ચેન્જ થયો. તો રિફ્રેશર ટ્રેનિંગથી આ પ્રકારના ચેન્જને અનુકૂળ થવા માટેની તાલીમ જે છે એ કર્મચારીઓને આપી શકાય. તો આ વિશેષ જાણકારી એમને પ્રાપ્ત થાય નવી ટેકનોલોજી પદ્ધતિ વિશેની, એના માટે રિફ્રેશર ટ્રેનિંગ એમને આપવામાં આવે છે. તો આ થયું હેતુના દૃષ્ટિકોણથી, ફ્રોમ ધ વ્યૂ પોઈન્ટ ઓફ ઓબ્જેક્ટિવ ના વ્યૂ પોઈન્ટથી ટ્રેનિંગના ટાઈપ્સ: પ્રારંભિક તાલીમ, ઇન્ટ્રોડક્શન ટ્રેનિંગ, કાર્ય તાલીમ, જોબ ટ્રેનિંગ, બઢતીગત તાલીમ, ટ્રેનિંગ ફોર પ્રમોશન, અને રિફ્રેશર તાલીમ, રિફ્રેશર ટ્રેનિંગ. હવે આવે છે વાત વ્યક્તિના દૃષ્ટિકોણથી, ફ્રોમ ઇન્ડિવિજ્યુઅલ વ્યૂ પોઈન્ટ. હવે ઇન્ડિવિજ્યુઅલમાં કોણ આવે? એકમમાં કાર્યરત કર્મચારીઓ, એમને સુપરવાઇઝ કરતા સુપરવાઇઝરો, અને સૌથી ઉચ્ચ સંચાલકીય અધિકારીઓ. આ 3 પ્રકારના કર્મચારીઓ એકમમાં કાર્યરત હોય.
તળ સપાટીમાં કર્મચારી આવે, મધ્ય સપાટીમાં સુપરવાઇઝર આવે અને ઉચ્ચ સપાટીમાં ઉચ્ચ સંચાલકીય અધિકારીઓ આવે. તો આ બધા જ પ્રકારના જે કર્મચારીઓ એકમમાં કામ કરે છે એમને પણ તાલીમ આપવી જોઈએ. એ પોતપોતાની ફરજો, જવાબદારીઓ, સત્તા યોગ્ય રીતે નિભાવી શકે એના માટે. એમાંથી આપણે કર્મચારીઓ અને સુપરવાઇઝરના તાલીમની જે અમુક પદ્ધતિ છે જે આગળના પોઈન્ટમાં આપણે મેથડ્સ ઓફ ટ્રેનિંગમાં ડિસ્કસ કરી, અને હવે આ ટાઈપ્સ ઓફ ટ્રેનિંગ ડિસ્કસ આપણે કરી રહ્યા છીએ. એના પછીના પોઈન્ટમાં આપણે ઉચ્ચ સંચાલકીય અધિકારીઓને આપવાની તાલીમના પોઈન્ટ્સ પણ ડિસ્કસ કરવાના છીએ. તો કામદારોને તાલીમમાં શું હોય કે એમની કાર્યક્ષમતા, ઉત્પાદકતાના નિર્ધારિત લક્ષ્યાંકો પ્રાપ્ત કરી શકાય અને કામદારોમાં અજ્ઞાનતા નિવારી શકાય અને એમને કામ કરવાની પદ્ધતિઓ વિશે સમજાવી શકાય, એના માટે કર્મચારીઓને તાલીમ આપવામાં આવે છે. બાકી આપણે ઓલરેડી ડીપ ડિસ્કશન કરેલું છે, ડિટેલ્ડ ડિસ્કશન આપણે થઈ ગયું છે કર્મચારીઓને આપવાની તાલીમમાં, મેથડ્સ ઓફ ટ્રેનિંગમાં. સો આઈ એમ નોટ ઇલાબોરેટિંગ ધીસ પોઈન્ટ. એના પછી આવે સુપરવાઇઝરને તાલીમ. સુપરવાઇઝર કે નિરીક્ષકોએ એમની હાથ નીચેના કર્મચારીઓ પાસેથી કામ લેવાનું છે. સુપરવાઇઝરને માત્ર જે ટેકનિકલ જ્ઞાન હોય તો ઇટ ઇઝ નોટ ઇનફ. એમને મનોવૈજ્ઞાનિક અભ્યાસ પણ હોવો જરૂરી છે, સાયકોલોજીકલ, બિકોઝ એમણે કામ કઢાવવાનું છે. અને કામ કઢાવવા માટે તમારી પાસે સાયકોલોજી નોલેજ હોવું જરૂરી છે. છે ને કે અમુક વ્યક્તિ પાસે કામ કઢાવવાની ટેકનિક અમુક હોય કે જેનાથી ઔદ્યોગિક શાંતિ પણ ન ખોરવાય, કામ પણ ગુણવત્તાયુક્ત મળે આપણને. એ રીતે મનોવૈજ્ઞાનિક બાબતોને ધ્યાનમાં રાખી, સાયકોલોજીકલ ફેક્ટને કન્સિડર કરી અને અગર કામ કરી શકે તો સુપરવાઇઝરો એનું કામ જે છે એ સારી રીતે કરી શકશે. તો કર્મચારીઓ પાસેથી કામ લેવાની એમનામાં કળા અને આવડત હોવી જોઈએ, અને એ આવડત કેળવવા માટે એમને તાલીમ આપવામાં આવે છે. તો સુપરવાઇઝરને તાલીમની પણ ડિસ્કશન આપણે ડીપમાં મેથડ્સ ઓફ ટ્રેનિંગના સેકન્ડ પાર્ટમાં કરેલી છે. અને લાસ્ટ આવે છે ઉચ્ચ સંચાલકીય અધિકારીઓને આપવાની તાલીમ, જેનું ડિસ્કશન આપણે હવે નેક્સ્ટ સેશન્સમાં કરવાના છીએ. સંચાલકો જે છે એ અમુક કેપેબિલિટીઝ એનામાં ઇનબિલ્ટ હોય છે અને અમુક કેપેબિલિટીઝ કેળવવી પડે, અમુક ક્ષમતા જે છે કેળવવી પડે, અમુક હોય વ્યક્તિમાં મૂળભૂત રીતે. સંચાલનનું અતિ જવાબદારી ભર્યું કામ જે છે એ સંચાલકોનું છે, ઉચ્ચ સંચાલકોનું. એટલે એમને તાલીમ આપવી જરૂરી છે. ઉચ્ચ સંચાલક અધિકારીઓ હોય એને સંચાલન પ્રત્યેની મહત્વની બાબતો અંગે નિર્ણય લે છે. કોઈ પણ વિકટ પરિસ્થિતિ હોય તો એમાં એમને આસાનીથી માર્ગ કાઢવા માટે તાલીમ એમને આપવી જરૂરી છે. બિકોઝ કર્મચારીઓને તો એમને માર્ગદર્શન આપવામાં આવશે, એ મુજબ એ કામ કરશે. સુપરવાઇઝર પણ ઉચ્ચ સંચાલકના આદેશો મુજબ કામ કરશે, બટ ઉચ્ચ સંચાલકો જે છે એને બધું હેન્ડલ કરવાનું છે. એની ક્રિટિકલ સિચ્યુએશન હોય કે કંઈ પણ હોય તો એમને એ વસ્તુમાંથી બહાર નીકળવાનું છે. પડકાર જે છે એને લઈ એને ફેસ કરવાનું છે, ચેલેન્જીસને. એટલા માટે એમને તાલીમ આપવી જરૂરી છે. એમને તાલીમ હવે કયા બાબતની આપવી જોઈએ ઉચ્ચ સંચાલકીય અધિકારીઓને? તો એમને વહીવટી જ્ઞાનની તાલીમ આપવી જોઈએ, ટેકનિકલ જ્ઞાનની તાલીમ આપવી જોઈએ, આર્થિક બાબતોનું જ્ઞાન આપવું જોઈએ અને કામ લેવાની કળા એમને હોવી જોઈએ. વહીવટી જ્ઞાનમાં શું આવે કે સંચાલનના મહત્વના કાર્યો હોય, આયોજન, પ્રબંધ, દોરવણી, અંકુશ, તો એ બધામાં તાલીમ એમને હોવી જોઈએ. પછી એકમ માટે મહત્વની વિગતો પ્રાપ્ત કરવા માટે ડોક્યુમેન્ટ્સ તૈયાર કરવા, અહેવાલો બનાવવા, દસ્તાવેજો ઘડવા, એ પ્રકારનું જે એડમિનિસ્ટ્રેટિવ વર્ક હોય એ પણ એમણે કરવાનું હોય, એટલે એની ટ્રેનિંગ એમને હોવી જોઈએ. પછી ટેકનિકલ નોલેજ, તો વિવિધ પ્રકારના કાર્યોમાં ટેકનિકલ જ્ઞાન હોય, જેમ કે અકાઉન્ટ ઓફિસરને નામાના સિદ્ધાંતનું જ્ઞાન હોય, હિસાબ તપાસવાનું જ્ઞાન હોય, ઓડિટિંગનું જ્ઞાન હોય, કરવેરા અને ધંધાને સ્પર્શતા કાયદાનું જ્ઞાન હોય, લોનું નોલેજ હોવું જોઈએ. તો એ બધું જ્ઞાન જે છે એમનું પણ એમને ટ્રેનિંગ આપેલી હોવી જોઈએ. પછી આર્થિક બાબતોનું જ્ઞાન, ઉચ્ચ સંચાલકીય અધિકારીઓના હાથમાં બધી આર્થિક બાબતોના નિર્ણયકરણની પ્રક્રિયાનો સત્તા રહેલી હોય છે. એટલે નીતિ વિષયક નિર્ણયોમાં અર્થશાસ્ત્રનું જ્ઞાન પણ એટલું જ અગત્યનું છે. અને કામ લેવાની કળા, અલ્ટિમેટલી સંચાલન એટલે લોકો પાસેથી કામ મેળવવાની કળા. એટલે અહીંયા ઉચ્ચ સંચાલકીય અધિકારીઓએ સુપરવાઇઝર અને કર્મચારીઓને પાસેથી કામ મેળવવાનું હોય છે. એટલે એ પણ એમનામાં નોલેજ હોવું જોઈએ કે લોકો પાસેથી કઈ રીતે કામ મેળવવું. ચેતનવંતા માનવ પાસેથી કામ મેળવવાનું કામ થોડું ચેલેન્જિંગ છે. યંત્ર હોય તો એને એ જડ છે, એની પાસેથી કામ મેળવવું, એ યંત્રની તમે મિકેનિઝમ સમજી લો એટલે કાયમ એ જ મિકેનિઝમ રહે. બટ માણસો છે એની મિકેનિઝમ કામ મેળવવાની એમની પાસેથી એ અલગ અલગ હોય, અલગ અલગ સમયાંતરે, અલગ અલગ સંજોગોમાં. તો આ વસ્તુ એમને એને ટ્રેનિંગ આપવી જોઈએ. અધિકારીઓ પોતાના સબઓર્ડિનેટ્સ જે હોય, એમના અંડરમાં જે કામ કરતા હોય એમની પાસેથી આસાનીથી કામ મેળવી શકે, એમને સલાહ સૂચન આપી શકે, માર્ગદર્શન આપી શકે, ગાઈડ કરી શકે, એ માટે એમને મનોવૈજ્ઞાનિક અભ્યાસની અને તાલીમની આવશ્યકતા પણ રહેલી હોય છે. તો આ થઈ વાત વ્યક્તિગત દૃષ્ટિકોણથી તાલીમની. ફાઇન. તો આપણે આ વ્યક્તિગત દૃષ્ટિકોણથી તાલીમમાં 2 પોઈન્ટ થઈ ગયા છે, અને ત્રીજો પોઈન્ટ હવે આપણે અલગ ક્વેશ્ચન સ્વરૂપે ડિસ્કસ નેક્સ્ટ સેશનમાં કરીશું.
હેતુના દૃષ્ટિકોણથી જે પોઈન્ટ છે એમાં આપણે એટલું જ ડિસ્કસ કરવાનું છે, એમાં આપણે આગળ ડિટેલ આવતી નથી. That is all for this session. Thank you. For any doubts or queries, you can write me on this mail dbk.dhruvika@gmail.com. Thank you.